भजि भक्तमेव मनघम् ब्रह्मस्वरूपं मुदा वन्दे यज्ञपुरुषदास चरणम् श्रीयोगिराजं तथा वन्दे श्रीप्रमुखं महन्तगुणिनम् मोक्षाय भक्त्या सदा દિવાળી તેમજ નવા વર્ષના સસને જય શ્રી સ્વામિનારાયણ. સાધુ કેશવજીવનદાસ. આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આવો દિવ્ય સત્સંગ મળ્યો. સર્વોપરી ભગવાન અને તેના અખંડારક પ્રગટ સત્પુરુષની પ્રાપ્તિ થઈ. આપણે સત્સંગ તો કરીએ છીએ, પરંતુ યથાર્થ સુખ આવતું નથી, કારણ કે આપણને થયેલ પ્રાપ્તિ 100% પ્રતીતી નથી. સંત દ્વારા પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ જરાય ઓછું નહીં, પણ આમાં સમ્યક પ્રકારે રહ્યા છે. જેવા અક્ષરધામમાં છે તે જરાય ઓછું નહીં, સમ્યક 100%. મહારાજે કહ્યું પ્રસંગ 27માં કે આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે. એમાં તો સાક્ષાત સાંગો પાંગ નખથી શિખા પર્યંત રૂવાડે રહ્યું છે. સંતે સ્વયં હરી એટલું કે સંત દ્વારા મળ્યા હતા. ભગવાન જ છે, બીજું કંઈ નહીં. સ્વામી આજે ભગવાન સિવાય કંઈ છે જ નહીં અંદર. આવી કે આપણે પ્રાપ્તિ થઈ છે. આ વર્ષે સૌ ભેગા મળી નક્કી કરીએ કે મારે રોજ ખટકો રાખી નિયમિતપણે 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો છે. આવું કરવાથી અંતરે શાંતિ રહેશે. અક્ષરધામ ચૈતન્ય થઈ જવાશે. સત્પુરુષના ભાવને પામશું. અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રમાં લાભ લઈ રહેલ સર્વ ભક્તો ભાવિકોને સ્નેહભર્યા જય સ્વામિનારાયણ. ગુરુહરિ મહંત સ્વામી મહારાજની અપાર કરુણા આપણા સૌ પર વરસી રહી છે. આ નૂતન વર્ષે જાણે આપણને એક દિવ્ય ભેટ આપતા હોય તેમ સ્વામીશ્રીએ આપણને પ્રાપ્તિનો વિચાર નિત્ય જીવનમાં અપનાવવાની એક વિશિષ્ટ આજ્ઞા કરી. અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રમાં આ આજ્ઞાનું પાલન કરીને આપણે સૌ આનંદના સાગરમાં હિલોડા લઈ રહ્યા છીએ. ત્યારે ચાલો આજના દિવસે પ્રાપ્તિને સમજવાની, પ્રાપ્તિના વચનોમાં વિશ્વાસને દ્રઢ કરવાની અને પ્રાપ્તિને માણવાની આપણી આ યાત્રાનું પ્રથમ સોપાન માણીએ, જ્યાં સ્વયંના મન, વિચાર અને આચરણની નિર્મળતા હોય, જ્યાં સર્વને પરમાત્મા દ્રષ્ટિથી નિહાળતી
નિર્મત્સરતા હોય અને જ્યાં સર્વના સુખને અભિલાષતી અજાત શત્રુતા હોય ત્યાં પરમ સત્ય મૂર્તિમાન થઈ ઉઠે છે. અને એ સત્યનું મૂર્તિમાન સ્વરૂપ એટલે અક્ષર બ્રહ્મ ગુણાતીત ગુરુ પરંપરાના આપણા ગુરુવર્યો. ચાલો આજના સત્રમાં ગુણાતીત પરંપરાના ગુરુવર્યોની નિર્મળતા, અજાત શત્રુતા અને નિર્મત્સરતાના પ્રસંગોનું પાન કરીએ. પ્રાપ્તિના વિચારના પ્રથમ સોપાન પર ડગલું માંડીએ પૂજ્ય અક્ષરવત્સલ સ્વામીના વક્તવ્યને સંગે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને રોજ એક સંદેશ વારે વારે ઘૂંટવાનું કહે છે, અને એ છે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવાનો સંદેશ. આપણને જે પ્રાપ્તિ થઈ છે, જે પરમાત્મા, જે ગુરુની પ્રાપ્તિ થઈ છે, એ પ્રાપ્તિને આપણે કેવી રીતે પ્રતીતિમાં પરિવર્તિત કરી શકીએ, એના અલગ અલગ આયામો આ બ્રહ્મસત્ર દ્વારા આપણે સમજવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. પણ આ પ્રાપ્તિ માટે પહેલો અને પાયાનો મુદ્દો છે સચ્ચાઈ, સત્યની પ્રતીતિ, સત્યનો રણકાર. એ સત્યને વર્ણવવું તે એક બાબત છે, એ સત્ય વિશે વાતો કરવી તે એક બાબત છે, પણ એ સત્યનો અનુભવ કરવો એટલે કે પરબ્રહ્મનો સાક્ષાત્કાર કરવો એ સૌથી વિશેષ બાબત છે. પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ આ પૃથ્વી પર અવતર્યા ત્યારે એમના સત્ય સ્વરૂપનો અનુભવ મહાન સંતો, મહાન ભક્તો, અનેક લોકોએ કર્યો. આથી સત્ય સ્વરૂપ એવા પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ એમની પ્રાપ્તિના એ પ્રતીતિના આનંદને એટલે કે સચ્ચાઈના આનંદને એમણે પોતાના કીર્તનોમાં ગાયો. એક નહીં, આવા હજારો પદો છે. એમની હયાતીમાં જ, એમની ઉપસ્થિતિમાં જ એમને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ તરીકે સ્વીકારનારા 3000 પરમહંસો હતા, 20 લાખ હરિભક્તો હતા. એવું એક ઉદાહરણ આપવું હોય તો સદગુરુ મુક્તાનંદ સ્વામીનું ઉદાહરણ લઈ શકાય. રામાનંદ સ્વામીના પ્રમુખ શિષ્ય, અને એ મુક્તાનંદ સ્વામીના શિષ્ય તરીકે લગભગ 9 મહિના સુધી ભગવાન સ્વામિનારાયણ રામાનંદ સ્વામીના આશ્રમમાં નીલકંઠ વર્ણી તરીકે રહ્યા હતા. મુક્તાનંદ સ્વામીને તેમના પ્રત્યે પ્રેમ પણ અપાર હતો, પણ આમ છતાં નીલકંઠમાંથી જ્યારે તેઓ સહજાનંદ સ્વામી મહારાજ તરીકે વિખ્યાત થયા ત્યારે એ ભગવાન સ્વામિનારાયણે યોગ વિના સમાધિ કરાવવાનું શરૂ કર્યું. એનો પ્રથમ વિરોધ કરનારા મુક્તાનંદ સ્વામી હતા. પરંતુ જે મુક્તાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણે કરાવેલી સમાધિનો વિરોધ કર્યો હતો, એ જ મુક્તાનંદ સ્વામીને સચ્ચાઈની પ્રતીતિ થઈ. એટલે એમણે ભગવાન સ્વામિનારાયણ માટે શબ્દો લખ્યા પોતાની આરતીમાં, પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરશે. ભગવાન સ્વામિનારાયણની સચ્ચાઈ અંગે પ્રતીતિનો એમનો જે રણકાર હતો, એમનો એને જે આનંદ હતો, એ કઈ કક્ષાનો હતો, એ કોઈ સામાન્ય બાબત નહોતી. મુક્તાનંદ સ્વામી એ તો કેટલી બધી અનેક પરંપરાઓમાંથી પસાર થઈને આવેલા. અગાઉ એમણે ઘણા બધા ગુરુઓ કર્યા હતા. એ બધા ગુરુઓમાંથી છૂટીને અંતે રામાનંદ સ્વામી પાસે પહોંચ્યા હતા, અને ત્યાર પછી એમને સહજાનંદ સ્વામી મહારાજ, જે એક સમય એમના શિષ્ય હતા, એમનો ભેટો થયો. પણ એવા ભગવાન સ્વામિનારાયણની પ્રતીતિ એમને થઈ, સચ્ચાઈ અનુભવાઈ, ત્યારે એમણે શું ગાયું? મારો જન્મ સુધરી ગયો, મારો ભાવ સુધરી ગયો. તો આ આધ્યાત્મિક અનુભવ થયો છે. એમણે ભગવાન સ્વામિનારાયણને એમને પરબ્રહ્મ તરીકે નહોતા સ્વીકાર્યા, સચ્ચાઈ હતી એટલે સ્વીકાર્યા. બ્રહ્માનંદ સ્વામી એક પ્રકાંડ બુદ્ધિશાળી રાજકવિ, એ ભગવાન સ્વામિનારાયણની કસોટી કરવા આવ્યા હતા કે આ ખરેખર ભગવાન છે કે કેમ.
તેમને બધા ભગવાન ભગવાન કે પણ હું ન માનું. અને એવી રીતે તેઓ જ્યારે ભગવાન સ્વામિનારાયણની કસોટી કરવા માટે ગઢડા પહોંચ્યા ત્યારે પ્રથમ દર્શને જ એમને સચ્ચાઈની પ્રતીતિ થઈ ગઈ કે આ સાક્ષાત પરમાત્મા છે. અને એટલે એ જ ક્ષણે એમણે લાડુદાન નામ સાથે જે કીર્તન બનાવ્યું એ આજે પ્રસિદ્ધ છે. આજની ઘડી રે ધન્ય આજની ઘડી મેં નિરખ્યા સહજાનંદ ધન્ય આજની ઘડી આજની ઘડી રે ધન્ય આજની ઘડી મેં નિરખ્યા સહજાનંદ ધન્ય આજની ઘડી. એટલું જ નહીં, ખાલી કવિ થઈને રહ્યા હોત તો એક અલગ બાબત હતી, પણ આજીવન સાધુ થઈને ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં સમર્પિત થઈ ગયા. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં તેઓ સમર્પિત થયા. એના સમાચાર ચારે બાજુ પહોંચ્યા. મહારાજા ગાયકવાડે એમને કેવડાવ્યું કે તમે મારે ત્યાં આવો, હું તમને આખા સોનેથી મઢી દઉં, તમે મારા રાજ કવિ થાઓ. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ જે પંક્તિ લખીને મોકલાવી એ અદ્ભુત પંક્તિ હતી. मैं ढाढ़ी महाराज को हाजर हुक्म हजूर गायो जस गोविंद को पायो धन भरपूर. મારે તમારી પાસેથી સોનાની જરૂર નથી, હું તો સ્વામિનારાયણ ભગવાનનો દાસ, ચાકર, કિંકર, ઢાઢી છું. હવે જે મોઢે મેં પાન ચાવ્યા, એટલે કે જે મોઢે મેં ભગવાન સ્વામિનારાયણના પુરુષોત્તમ નારાયણના ગુણાનુવાદ ગયા, એ મોઢે હવે હું કોલસા ન ચાહું. એ મોઢે હવે રાજા મહારાજાના ગુણાનુવાદ મારે નથી ગાવા. આ નાદ ક્યાંથી ઉઠ્યો? સચ્ચાઈની પ્રતીતિનો રણકાર હતો. બ્રહ્માનંદ સ્વામી એ એવા મહાન વિભૂતિ હતા કે કોઈકનું બનાવેલું, કોઈકનું ઊભું કરેલું એને એ ભગવાન માની લે, એને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ માની લે અને માનીને આખી જિંદગી ત્યાં સમર્પિત થઈ જાય. એમને ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ હતા એની પ્રતીતિ થઈ એટલે સમર્પિત થયા અને આ પદો લખ્યા. નિષ્કુળાનંદ સ્વામીને એમના ગુરુ રામાનંદ સ્વામીએ 18 કે 19 વર્ષના ભગવાન સ્વામિનારાયણના દર્શને જવાનું કહ્યું ત્યારે ન ગયા. એક સંદેશવાહક આવ્યો હતો. ભગવાન સ્વામિનારાયણ તો ત્યારે નીલકંઠ વર્ણી તરીકે લોજ આશ્રમમાં હતા અને પોતાના ગુરુએ કહ્યું છતાં નિષ્કુળાનંદ સ્વામી ન ગયા અને નીલકંઠ વર્ણીના દર્શને જવાને બદલે રામાનંદ સ્વામી જ્યાં ભુજમાં બિરાજતા હતા ત્યાં ગયા. ત્યારે રામાનંદ સ્વામીએ એમને ઠપકો આપ્યો કે મારી પાસે કેમ આવ્યા? ભગવાન સ્વામિનારાયણ એટલે કે નીલકંઠ બ્રહ્મચારીના દર્શને કેમ ન ગયા? ત્યારે એમણે કહ્યું કે મને બીજો કોઈ હથેળીમાં પણ ભગવાન દેખાડે ને તો પણ તમારા સિવાય મારું માથું ક્યાંય ન ઝૂકે. ત્યારે રામાનંદ સ્વામીએ કહ્યું કે તમે આ નીલકંઠ બ્રહ્મચારીને કેવા સમજો છો? પછી તો એમનો એ જે સંવાદ થયો તે સંપ્રદાયના ગ્રંથોમાં યથા તથા સંગ્રહાયેલો છે. એટલે કે આ ઐતિહાસિક પાત્રની વાત આપણે કરી રહ્યા છીએ, આ કોઈ પૌરાણિક કે કલ્પનાના પાત્રની વાત નથી. તો એવા ઐતિહાસિક નિષ્કુળાનંદ સ્વામીએ રામાનંદ સ્વામી સાથે જે વાર્તાલાપ કર્યો એમાં રામાનંદ સ્વામી કહે છે આ છે અવતારી, આ નીલકંઠ બ્રહ્મચારી માટે વાત કરે છે, એટલે કે ભગવાન સ્વામિનારાયણ માટે વાત કરે છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણની ઉંમર 18-19 વર્ષની. નિષ્કુળાનંદ સ્વામી એ સમયે સંત નહોતા થયા, એ તો એક પ્રતિષ્ઠિત ગૃહસ્થ હતા. પણ એમને જ્યારે આ વાતની પ્રતીતિ થઈ, સચ્ચાઈની પ્રતીતિ થઈ, ત્યારે એ દીક્ષા લઈને ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં આજીવન હોમાયા અને એવા હોમાયા કે એમને પાછા લઈ જવા માટે, એમને સમજાવવા માટે એમના પુત્રો વાળા ફરતી આવ્યા તો પુત્રોને એમણે એવો વૈરાગ્યનો ઉપદેશ આપ્યો કે પુત્રો પણ સાધુ થઈ ગયા. તો આવા નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણ માટે જે કીર્તનમાં લખ્યું છે એમાં એ સચ્ચાઈનો રણકાર છે. એ કોઈ સામાન્ય શબ્દો નથી. એમણે લખ્યું પૂરણ બ્રહ્મ પુરુષોત્તમ પામી
खामी न रही एक वाल। पूर्ण ब्रह्म पुरुषोत्तम पामी खामी न रही एक वाल। हाँ अमल सहित बात ओचरवी, अमल सहित बात ओचरवी। मानी मन मानी हाल रे संतो, मानी मन मानी हाल रे संतो। शिदने रहिए रे कंगाल। કે પૂર્ણ બ્રહ્મ પુરુષોત્તમ પામી ખામી ન રહી એક વાલ એટલે લેશ માત્ર નહીં. આ નિષ્કુળાનંદ સ્વામી છે. આ કોઈ સામાન્ય લોકો નહોતા, સમાજમાં પ્રતિષ્ઠા સંપન્ન વ્યક્તિ હતા. પણ જે હૃદયના સાચા લોકો છે, મુમુક્ષુઓ છે, એને પ્રતીતિ થયા સિવાય રહેતી નથી. એમને સચ્ચાઈ સ્વીકારવામાં સહેજ પણ વાંધો પણ નથી આવતો. એ સચ્ચાઈ સ્વીકારે છે. તો ભગવાન સ્વામિનારાયણ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ હતા, છે અને રહેશે, એ સચ્ચાઈ છે. આજે કરોડો લોકોને તેનો અનુભવ થાય છે. એમના જીવનની નૌકા ભગવાન સ્વામિનારાયણ ચલાવે છે, અંતકાળે તેડવા આવે છે, જીવનમાં શાંતિનો અનુભવ કરાવે છે. એવું માનનારા, એવું અનુભવનારા એ કોઈ સામાન્ય લોકો નથી. આજે 200 વર્ષ પછી પણ આ સચ્ચાઈ લોકોને અનુભવાય છે. તો એક વાત થઈ, ભગવાન સ્વામિનારાયણ સત્ય છે, આ સચ્ચાઈ. એમણે આપેલું વૈદિક તત્વજ્ઞાન સત્ય છે, આ સચ્ચાઈ. ભગવાન સ્વામિનારાયણે વચનામૃત અને ઉપદેશો દ્વારા જે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનો સંદેશો આપ્યો છે, એક આધ્યાત્મિક દાર્શનિક સિદ્ધાંત આપ્યો છે, એ સચ્ચાઈ છે. એ એમનો મનમાન્યો સિદ્ધાંત નથી આપ્યો. એમણે વેદ, વેદાંત, બ્રહ્મસૂત્રો એ બધાના સાર રૂપે એક આધ્યાત્મિક દાર્શનિક સિદ્ધાંત આપ્યો છે. એમણે કહ્યું, અક્ષર રૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવી, જેને આપણે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત કહીએ છીએ. એટલે કે બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મની ભક્તિ કરવાનો સિદ્ધાંત. એમણે સ્પષ્ટતાથી સમજાવ્યું કે બ્રહ્મ અને પરબ્રહ્મ બે તત્વો અલગ છે. એમણે સ્પષ્ટતાથી ઉચ્ચાર્યું કે આપણે જ્યારે બ્રહ્મરૂપ થઈએ છીએ ત્યારે જ પરબ્રહ્મની ભક્તિનો સાચો અધિકાર પ્રાપ્ત થાય છે. તો આ એક મૌલિક તત્વજ્ઞાન છે. આ સિદ્ધાંત મુજબ બ્રહ્મરૂપ થવા માટે બ્રહ્મ તો જોઈએ, જેના રૂપ થવાનું છે એ બ્રહ્મ કે અક્ષર બ્રહ્મ એ જોઈએ, અને જેની ભક્તિ કરવાની છે એ પરબ્રહ્મ, એ પ્રત્યક્ષ જોઈએ. તો સૌને એક સચ્ચાઈની પ્રતીતિ થઈ ચૂકી હતી કે પરબ્રહ્મ પરમાત્મા એ ભગવાન સ્વામિનારાયણ છે ને એ સત્ય છે. પણ અક્ષર બ્રહ્મ કોણ? તો ભગવાન સ્વામિનારાયણે તેની ખુદ ઓળખાણ કરાવી કે આ ગુણાતીતાનંદ સ્વામી છે, એ સાક્ષાત અક્ષર બ્રહ્મ છે. અને એ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણ કહે છે કે અમારા આદર્શ સેવક છે, અમારે રહેવાનું અક્ષરધામ છે. અને એમના જેવા ગુણો ધારણ કરીને, એટલે કે બ્રહ્મરૂપ થઈને તમે પુરુષોત્તમ નારાયણની એટલે કે અમારી ભક્તિ કરો. આ સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત છે. સ્વામિનારાયણ ભગવાને આ વાત ક્યાં કરી? એના કેટલા બધા પ્રમાણો છે. પ્રાગજી ભક્તની ઉપસ્થિતિમાં સદગુરુ વિજ્ઞાનાનંદ સ્વામીએ પોતાના શિષ્ય યજ્ઞપુરુષદાસજીને એટલે કે શાસ્ત્રી મહારાજને કહ્યું કે મેં ભગવાન સ્વામિનારાયણના મુખથી અનેક પ્રસંગોએ સાંભળ્યું છે કે ગુણાતીતાનંદ સ્વામી સાક્ષાત અક્ષર બ્રહ્મ છે, મૂળ અક્ષર બ્રહ્મ છે. ત્યારે યજ્ઞ પુરુષદાસજીને લાગ્યું કે આ વાતમાં સચ્ચાઈ છે. અને જો આ જ સચ્ચાઈ છે તો સચ્ચાઈને છુપાવી શા માટે? એટલે એમણે કાંટાળો માર્ગ પસંદ કરીને પણ આ સચ્ચાઈ માટે પોતાની જાતને હોમી દીધી. શાસ્ત્રીજી મહારાજ કેવા સમર્થ
વ્યક્તિ હતા, મહાપુરુષ હતા, કે એમના વિદ્યાગુરુ રંગાચાર્યજી હતા, પ્રકાંડ વિદ્વાન અને મધ્વ પરંપરાના વિદ્વાન. પણ એ મધ્વ પરંપરાના આવા પ્રકાંડ વિદ્વાન રંગાચાર્યજીને પણ એમણે આ સચ્ચાઈ સમજાવી. શાસ્ત્રીજી મહારાજ તો એમના વિદ્યાર્થી હતા, પહેલા તો એમના વિદ્યા ગુરુ હતા, પણ જ્યારે રંગાચાર્યજી મધ્વ તત્વજ્ઞાનના દાર્શનિક વિદ્વાન હોવા છતાં એમના સચ્ચાઈ સમજાય, ત્યારે ગઢડામાં, જાહેરમાં, રસ્તા ઉપર, ધૂળમાં ભગતજી મહારાજને એમણે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. કેટલાક એમને કહ્યું કે ભગતજી કો દંડવત ક્યું કિયા? ત્યારે રંગાચાર્યજીએ કહ્યું કે તમને આ નહીં સમજાય, આ સચ્ચાઈ શું છે. શાસ્ત્રીજી મહારાજ એવા પ્રકાંડ વિદ્વાન હતા કે રંગાચાર્યજી એમના માટે બોલ્યા હતા, અસ્મિન સંપ્રદાય એકમ એવ. આ સમગ્ર સંપ્રદાયમાં શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજી જેવો કોઈ વિદ્વાન નથી. આવા એમના માન પાન એ સમયે સંપ્રદાયમાં હતા. પણ શાસ્ત્રીજી મહારાજને જ્યારે એ સચ્ચાઈની પ્રતીતિ થઈ, ભગવાન સ્વામિનારાયણ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે, અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી એ અક્ષર બ્રહ્મ છે, અને વેદ ઉપનિષદનો આ સિદ્ધાંત છે, બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મની ભક્તિ કરવી એ સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત છે, ભગવદ્ ગીતાનો સિદ્ધાંત છે. એટલે આ સચ્ચાઈ માટે, એટલે કે અક્ષર અને પુરુષોત્તમની વાત માટે એમણે હોમી દીધી પોતાની જાતને. મેં હમણાં જ કહ્યું કે એ આ અક્ષર અને પુરુષોત્તમની વાત લઈને નીકળ્યા ન હોત તો વડતાલમાં એમનું એટલું બધું માન હતું કે તેઓ એક ગામમાં જ્યાં વડતાલ સંપ્રદાય વતી સત્સંગમાં ગયા હોય તો એ ગામના લોકો આચાર્ય મહારાજ શ્રીને વિનંતી કરતા કે મહારાજ શ્રી, અમારા ગામમાં હવે આ યજ્ઞ પુરુષદાસજીને જ મોકલજો, બીજા કોઈને મોકલતા નહીં. એટલી બધી એમની લોકચાહના, એટલો બધો એમણે લોકોનો પ્રેમ સંપાદન કર્યો હતો પોતાની સાધુતાથી, પોતાની ભક્તિથી, પોતાની વિદ્વતાથી. તો એ શાસ્ત્રીજી મહારાજ એ વડતાલમાં રહ્યા હોત તો માન સન્માન તો પારાવાર મળતું હતું, પણ સચ્ચાઈને માટે એમણે ત્યાગ કર્યો. ભગવાન સ્વામિનારાયણ, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ, આ સચ્ચાઈના પ્રવર્તન માટે એમણે કષ્ટોની કાંટાળી કેડી ઉપર ધગધગતા અંગારામાં પગ મૂક્યો. પણ એમને એ વાતની કેટલી બધી પ્રતીતિ હતી કે ભલે જીવતા સળગી જવું પડે, પણ આ વાત ન છોડાય, કારણ કે આમાં અનેકનું કલ્યાણ રહેલું છે. એમણે સન 1938ની 7મી ડિસેમ્બરે આફ્રિકાના હરિભક્તોને મહારાષ્ટ્રના ખાનદેશથી એક પત્ર લખ્યો છે, અને એ પત્રમાં એમણે જે લખ્યું છે એ અદ્ભુત પ્રતીતિકર લખ્યું છે. પત્ર તો બહુ જ લાંબો છે, પણ એ પત્રમાં એમણે 13 મુદ્દાઓ ટાંકીને પોતાની વાત સમજાવવાનો પ્રયાસ કર્યો છે. 13 મુદ્દાઓ ટાંકીને અંતે તેઓ લખે છે, હું એમના એ મૂળ શબ્દો વાંચું છું. તેઓ લખે છે કે મને ખોટી વાત ગોઠવણી કરીને બીજાને સમજાવી સ્વાર્થ સાધવો એવું આવડતું નથી, ને અસત્યમાં ઘણું પાપ છે. ભાગવતમાં લખ્યું છે કે ના સત્યાત પરમ પાપમ. વળી પૃથ્વીએ કહ્યું છે કે બધા પાપી પુરુષોનો ભાર હું સહન કરી શકું છું, પણ અસત્ય બોલનારનો ભાર સહન કરી શકતી નથી. માટે મારે કોઈ પ્રકારે અસત્ય વાતમાં દુરાગ્રહ કરવો હોય નહીં. માટે મારો ખાસ વિશ્વાસ હોય ને સાચા બોલો પ્રામાણિક પુરુષ હોવ એમ માનતા હો તો ઉપરની વાત સાચી માની ખરા અંતઃકરણથી સ્વામી અનાદિ અક્ષર છે તે વાતની નિષ્ઠા કરશો, ને શ્રીજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે તે વાત ખચિત માનજો, ને પ્રાગજી ભગત એકાંતિક સત્પુરુષ છે ને સ્વામીના કૃપાપાત્ર છે તે વાત જાણજો. શાસ્ત્રીજી મહારાજ આ સચ્ચાઈ માટે જે
એક એક ઉચ્ચાર કરે છે, એક એક શબ્દ લખે છે, એ કેટલા રણકાર સાથે લખે છે. ખરેખર શાસ્ત્રીજી મહારાજના આ શબ્દમાં સચ્ચાઈનો જે રણકાર છે એમાં તેઓ પોતાની જાતને દાવ ઉપર મૂકી દે છે. તેઓ કહે છે કે જો તમે મને સાચા બોલો માનતા હો તો જરૂર માનજો. તો પોતાની જાતને દાવ ઉપર મૂકી દે છે. શાસ્ત્રીજી મહારાજ કહે છે કે અસત્યનો ભાર પૃથ્વી સહન કરી શકતી નથી અને હું શા માટે દુરાગ્રહ કરું? જો એ વાત ખોટી હોય તો હું શા માટે દુરાગ્રહ કરું? તો શાસ્ત્રીજી મહારાજે એ જે સચ્ચાઈ ઉચ્ચારી છે એ પાયા ઉપર આ BAPS સ્વામિનારાયણ સંસ્થા ઊભી થઈ છે. પણ શાસ્ત્રીજી મહારાજે BAPS સ્વામિનારાયણ સંસ્થા સ્થાપી એના મૂળમાં લેશ માત્ર અહંકાર નથી, સ્પર્ધા નથી, કોઈ દેખાડી દેવાની વૃત્તિ નથી, પૈસા તો એમની પાસે હતા જ નહીં, ઉલટું વિરોધ હતો, પ્રચંડ વિરોધ હતો. મેં હમણાં જ કહ્યું તેમ કે એમણે આ સચ્ચાઈનો માર્ગ ન લીધો તો એમનો વિરોધ કરવા વાળું કોઈ હતું જ નહીં. પણ એમણે માન સન્માન બધું છોડીને સચ્ચાઈ પસંદ કરીને સચ્ચાઈના પાયા ઉપર આ અક્ષર પુરુષોત્તમનું વૈદિક તત્વજ્ઞાન એના પાયા ઉપર એમણે આ સંસ્થા સ્થાપી. એમની સચ્ચાઈ કેટલી બધી હતી, એમની કટિબદ્ધતા કેટલી બધી હતી કે એમણે એક વખત ઉચ્ચારેલું કે આ સચ્ચાઈ માટે, આ સિદ્ધાંત માટે મારે નિમ્નમાં નિમ્ન ગણાતા વ્યક્તિને ત્યાં વેચાવવું પડે તો પણ ઓછું છે. શાસ્ત્રીજી મહારાજને આ જે પ્રતીતિ હતી, વેચાઈ જવાની પ્રતીતિ, અને કોને ત્યાં વેચાઈ જવાની તૈયારી, નિમ્નમાં નિમ્ન ગણાતી વ્યક્તિને ત્યાં વેચાવા તૈયાર હતા. શાસ્ત્રીજી મહારાજની જેમ એમના શિષ્યોમાં પણ એ પ્રતીતિનો રણકાર હતો. તમે જુઓ નિર્ગુણદાસ સ્વામી, શાસ્ત્રીજી મહારાજના સહયોગી, BAPS સંસ્થાના પાયામાં જે આદિ પુરુષો હોમાયા છે એમાંના એક નિર્ગુણદાસ સ્વામીએ એક પત્ર લખ્યો છે અને એ પત્રમાં એમણે કેટલી બધી વિગતપૂર્વક સચ્ચાઈનો રણટંકાર કર્યો છે. એમણે પત્ર એ સમયના ભાવનગરના પ્રતિષ્ઠિત વેપારી કુબેરભાઈ પટેલને સંબોધીને લખ્યો છે. એવો એક પત્ર એમણે બીજા અનેક લોકોને જાહેરમાં સંબોધીને લખ્યો છે. પણ એમના શબ્દો જુઓ, કેટલો લાંબો પત્ર છે. પણ એ પત્રના અંતે તેઓ લખે છે કે અમો કોઈ પક્ષાપક્ષીથી અગર કોઈને દબાવવા, અગર અભિમાને કરીને કરતા હોઈએ, અગર કોઈને પાછા પાડવા કરતા હોઈએ, અગર વડતાલ ગઢડાથી મોટા થવાના સબબથી કરતા હોઈએ તો કોટાનું કોટી પરમહંસને માર્યાનું પાપ છે. અને આ અમારા અંતરનો છેલ્લો અભિપ્રાય મેં જણાવ્યો છે. અને આ વાત જો ખોટી અમે બોલતા હોઈએ તો ક્યાં સુધી કહે છે કે કોટાના કોટી પરમહંસ માર્યાનું અમને પાપ લાગે? વિચાર તો કરો. અરે એક કીડીને પણ મારવાનું પાપ, એક પ્રાણીને મારવાનું પાપ, એક વ્યક્તિને, સાદા માનવીને મારવાનું પાપ કેટલું બધું હોય છે એનું એમને અનુસંધાન છે. જ્યારે અહીં તો તેઓ ક્યાં સુધી વાત કરે છે? એક પરમહંસ સંત નહીં, એક મહાન વ્યક્તિ નહીં, કોટાનું કોટી પરમહંસ માર્યાનું પાપ અમને લાગે જો આ વાતમાં અમે સહેજ પણ ખોટું બોલતા હોઈએ, અથવા અમે અભિમાનથી કરતા હોઈએ, અથવા તો અમે બીજાથી મોટા છીએ એવું બતાવવા કરતા હોઈએ. સચ્ચાઈની પ્રતીતિનો આનાથી ઉત્તમ રણકાર ક્યાં સાંભળવા મળે? નિર્ગુણદાસ સ્વામી જ્યારે આ વાત ઉચ્ચારી રહ્યા છે ત્યારે નિર્ગુણદાસ સ્વામીના વ્યક્તિત્વને પણ સમજવું જોઈએ. એ કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા. એ પણ એક સમયના મુંબઈના કોઠારી હતા. નિર્ગુણદાસ સ્વામીની જેમ કેટલા બધા એવા લોકો હતા જે શાસ્ત્રીજી મહારાજની સાથે આ સચ્ચાઈ માટે જોડાયા હતા. તમે ગુજરાતના એ સમયના કેટલાક પ્રસિદ્ધ લોકોના નામ આમાં ઉચ્ચારી શકો. પ્રોફેસર જેઠાલાલ સ્વામિનારાયણ, એમને આ સચ્ચાઈની પ્રતીતિ થઈ તો ગુજરાત કોલેજના
મેથેમેટિક્સના પ્રોફેસર, સંસ્કૃતના વિદ્વાન, અને એમનું ભારતમાં નામ, એ પ્રોફેસર ગળામાં ઢોલ લબડાવી અને જાહેરમાં ઢોલ પીતા પીતા ઉચ્ચારે ગાય કે સ્વામિનારાયણ બોલ મનવા, અક્ષર પુરુષોત્તમ બોલ, કહું છું પીટીને ઢોલ મનવા, સ્વામિનારાયણ બોલ. એ એવા વ્યક્તિ નહોતા કે ક્યાંય માથું ઝુકાવે. એમના માટે કેટલા બધા દુનિયાના કે ભારતના મોટા મોટા લોકોના પ્રમાણો ઇતિહાસમાં પડેલા છે. એમનો ડંકો વાગતો હતો. એક જમાનાના અમદાવાદના બહુ જ મોટા એજ્યુકેશનિસ્ટ વિનાયક રાવ ત્રિવેદી, તમે હર્ષદભાઈ દવેની વાત કરો, મુંબઈના પ્રકાંડ લેખક, કનૈયાલાલ મુનશીની સાથે એના ગ્રંથોના નિર્માણમાં જોડાયેલા હતા. હર્ષદભાઈ દવે જે ગ્રંથો લખ્યા છે એને તમે ખાલી આંકડામાં જોવા જાઓ તો 4000 પૃષ્ઠોના તો ગ્રંથો લખ્યા છે, પ્રિન્ટેડ પેજીસ, અને બીજા આશરે 3000 પાનાઓના તો એમણે લેખો લખ્યા છે. કેવા વિદ્વાન! અને ગુલઝારીલાલ નંદાનું ઉદાહરણ તમે લો. ભારતના ગૃહમંત્રી થયેલા, 2 વખત કાર્યકારી વડાપ્રધાન થયેલા, પણ ગુલઝારીલાલ નંદાએ કંઠી પહેરી અને સ્વામી શાસ્ત્રીજી મહારાજના ચરણોમાં આવીને એમણે ત્યાં સુધી કહ્યું કે મારે સાધુ થવું છે. અને આ વાત ગુલઝારીલાલ નંદાના પ્રવચનોમાં એમણે નોંધેલી વાત છે કે તમે મને સાધુ કરો. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું તમારે દેશનું ઘણું કાર્ય કરવાનું છે. પણ કેમ ગુલઝારીલાલ નંદા હોમાયા? કારણ કે એમને પ્રતીતિ આવી. આ સાચી વાત છે. અક્ષર પુરુષોત્તમની વાત સાચી છે. શાસ્ત્રીજી મહારાજે જ્યારે BAPS સ્વામિનારાયણ સંસ્થા આ સચ્ચાઈ ઉપર સ્થાપી ત્યારે જે કેટલાક લોકોને પ્રશ્ન હતો એમાંના એક બહુ જ પ્રસિદ્ધ વ્યક્તિ હતા હરિપ્રસાદ મંછારામ ચોકસી. એ વડતાલની એ સમયની સંસ્થાના કુલમુખત્યાર અને બોમ્બે હાઈકોર્ટના બહુ જ પ્રસિદ્ધ એડવોકેટ, એક સમયમાં ગવર્નમેન્ટ પ્લીડર, પણ વડતાલ સંસ્થાના ટ્રસ્ટી હોવા છતાં એમણે શાસ્ત્રીજી મહારાજ સાથે જ્યારે વાર્તાલાપ કર્યો અને શાસ્ત્રીજી મહારાજ સાથે વાર્તાલાપ કર્યા પછી એમને એ વાતની પ્રતીતિ થઈ, ત્યારે એમણે જાહેરમાં આ વાત ઉચ્ચારી. એમણે તો શાસ્ત્રીજી મહારાજને ત્યાં સુધી પૂછ્યું, સ્વામી આ વાત સાચી છે, બિલકુલ સત્ય છે, પણ તમે આ સચ્ચાઈ ઉપર આટલા મોટા મોટા મંદિરો કરો છો તો ભવિષ્યમાં શું થશે? શાસ્ત્રીજી મહારાજને જ્યારે એમણે આ પ્રશ્ન પૂછ્યો ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે ભવિષ્યમાં હું નહીં હોઉં પરંતુ મારું કર્તવ્ય ચાલુ રહેશે. અને આ વાત હરિપ્રસાદ મંછારામ ચોકસી જાહેરમાં બોલતા, યોગીજી મહારાજના સમયમાં તેઓ જાહેરમાં પ્રવચન કરતા અને આ વાત કહેતા કે શાસ્ત્રીજી મહારાજે મને કહેલું કે સાચા દેવળે ઘંટ વાગે, અને એટલે જ આજે એ સચ્ચાઈનો અનુભવ કરોડો લોકો કરી ચૂક્યા છે ને કરી રહ્યા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં, વર્તમાન સમયે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આ સચ્ચાઈનો અનુભવ અસંખ્ય લોકો કરી રહ્યા છે. સૌ અનુભવે છે. આ વાત સાચી છે. આ સંત સાચા છે. આ સંતનું જીવન સાચું છે. આ તત્વજ્ઞાન સાચું છે. આ પરંપરા સાચી છે અને આ સંસ્થાનું કાર્ય સાચું છે. આ વાત અનુભવાય છે એટલે લોકો એમાં સમર્પિત થાય છે. હમણાં જ ભવ્ય કાર્યકર સુવર્ણ મહોત્સવ જ્યારે સમર્પિત થયો, 1 લાખ કાર્યકરો. આ તો અત્યારે વર્તમાન સમયે રજિસ્ટર્ડ કાર્યકરો 1 લાખ છે. એ શા માટે સેવા કરે છે? શા માટે નિસ્વાર્થ ભાવે દોડી દોડીને સેવા કરવા માટે હોમાય છે? નિસ્વાર્થ ભાવે પોતાનું ઘર, પોતાના ધંધા, વેપાર, રોજગાર એ બધાને પડતા મૂકીને લોકો સેવા કરે છે. અને આદિવાસી વિસ્તારથી લઈને આફ્રિકાના જંગલોમાં ત્યાંની પ્રજાના ઉદ્ધાર માટે, એના ઉત્કર્ષ માટે સેવામાં જોડાય છે. કોઈ એમનેમ નથી જોડાતું. પ્રતીતિ થાય છે ત્યારે. અને એમાં ધુરંધરો છે, દેશ અને દુનિયાના પ્રતિષ્ઠિત લોકો છે. આ કોઈ માર્કેટિંગથી નથી થતું. આ કોઈ બિઝનેસ ટ્રીકથી નથી થતું. સચ્ચાઈ એ સચ્ચાઈ છે.
એ કાયમ સચ્ચાઈ રહે છે. હું છેલ્લે ગોવિંદસિંહજી ચુડાસમાનો ખાસ ઉલ્લેખ કરું. ગોવિંદસિંહજી ચુડાસમા એક આઈએસ ઓફિસર, બ્રિટિશ સમયના આઈએસ ઓફિસર. એક જમાનામાં એ પોરબંદરના દિવાન હતા અને જ્યારે સરદાર સાહેબે ભારતના રજવાડા એક કર્યા ત્યારે ગોહિલવાડનું શાસન મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ ભારત સરકારમાં સૌથી પહેલું ભેળવ્યું. ત્યારે એના પહેલા એડમિનિસ્ટ્રેટર તરીકે, આઈએસ ઓફિસર તરીકે, કલેક્ટર તરીકે જોડાયા હતા ગોવિંદસિંહજી ચુડાસમા. અને એ એટલા વિચક્ષણ વ્યક્તિ હતા કે કેન્દ્ર સરકારના મોટા મોટા ધુરંધર આઈએસ ઓફિસર જેમને પોતાના ગુરુ માનતા, એ શાસ્ત્રીજી મહારાજની વાત સહેલાઈથી માની લે. પણ જ્યારે શાસ્ત્રીજી મહારાજે એમને આ વાત કહી અને સચ્ચાઈનો રણકો ગોવિંદસિંહજી ચુડાસમાના હૃદયમાં સ્પર્શી ગયો, ત્યારે જીવનભર શાસ્ત્રીજી મહારાજના શિષ્ય બની ગયા. મેં ગોવિંદસિંહજી ચુડાસમા સાથે ઘણા વર્ષો પહેલા ઘણી વખત વાત કરી છે. 100 વર્ષ જીવ્યા હતા. એમના ઘણા ઇન્ટરવ્યુ પણ લીધેલા છે. પણ ગોવિંદસિંહજી ચુડાસમા બહુ જ સચ્ચાઈના રણકાર સાથે કહેતા કે આ BAPS સ્વામિનારાયણ સંસ્થા એ સચ્ચાઈના પાયા ઉપર સ્થપાઈ છે. એના પાયામાં આધ્યાત્મિકતા છે અને એક શ્રેષ્ઠ ઉદાત્ત કાર્ય કરવા માટે આ સંસ્થા સ્થપાઈ છે. કોઈ સ્પર્ધા, કોઈ માન મોટાઈ, કોઈ અહંકાર, કોઈ વ્યક્તિગત એજન્ડા કશા માટે આ સંસ્થા સ્થપાઈ નથી. અનેક લોકોના કલ્યાણ માટે, એક ઉદાત્ત હેતુ માટે, આધ્યાત્મિક હેતુ માટે આ સંસ્થા સ્થપાઈ છે. આજે BAPS સ્વામિનારાયણ સંસ્થા વિશ્વભરમાં 1600 કરતા વધારે મંદિરો ધરાવે છે. દિલ્હીમાં અક્ષરધામ હોય કે અમેરિકામાં રોબિન્સવિલમાં અક્ષરધામ હોય કે સુરતમાં હાલ બંધાઈ રહેલું અક્ષરધામ હોય કે અબુધાબીનું BAPS હિન્દુ મંદિર હોય કે ભવિષ્યમાં ઓસ્ટ્રેલિયામાં અક્ષરધામ બંધાશે, મેલબોર્નમાં એની વાત હોય, અને દુનિયાભરમાં આ સંસ્થાના અનેક સેવા કાર્યો ચાલી રહ્યા છે. એ સેવા કાર્યોની વાત હોય, કેટલા એજ્યુકેશનલ પ્રોજેક્ટ્સ, કેટલી શાળાના પ્રકલ્પો, આ સંસ્થાના કેટલા આરોગ્યના પ્રકલ્પો, આ સંસ્થાના કેટલા આદિવાસી ઉત્કર્ષના પ્રકલ્પો, એ બધી આંકડાકીય માહિતીમાં હું અત્યારે ઊંડો ઉતરતો નથી. આ સંસ્થાના 21,000 કરતા વધારે ચાલતા સભા કેન્દ્રો, એ સભા કેન્દ્રો દ્વારા ચાલતી દર અઠવાડિયે સત્સંગ પ્રવૃત્તિઓ, બાળ સંસ્કાર, યુવા સંસ્કાર, મહિલા સંસ્કાર, એ બધા જે આંકડાઓ છે એમાં હું અત્યારે ઊંડો ઉતરતો નથી. પણ એક નક્કર હકીકત છે કે આ સંસ્થામાં 5 માણસ પહેલા હતા ત્યારે પણ સચ્ચાઈ હતી. આ સંસ્થામાં 5 માંથી 500 માણસ થયા ત્યારે પણ સચ્ચાઈ રહી છે. આજે આ સંસ્થામાં લાખો લોકો માની રહ્યા છે ત્યારે પણ સચ્ચાઈ છે. ભવિષ્યમાં કરોડો લોકો માનતા હશે ત્યારે પણ સચ્ચાઈ રહેશે. કારણ કે આ સંસ્થા સચ્ચાઈના પાયા ઉપર ઊભી છે અને સચ્ચાઈના પાયા ઉપર જ આ BAPS સ્વામિનારાયણ સંસ્થા નવી નવી ઊંચાઈઓ સિદ્ધ કરી રહી છે. આજે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એવા એક સાચા સંત છે, સાચા સત્પુરુષ છે. આ પૃથ્વી ઉપર આપણે અનુભવી રહ્યા છીએ આવા નિસ્વાર્થ સંત શુદ્ધ ભાવે 92 વર્ષની ઉંમરે વિચરણ કરી રહ્યા છે. શાના માટે? માત્ર સચ્ચાઈના આશય સાથે. એવી સચ્ચાઈ જેમાં કરોડો લોકોનું કલ્યાણ છે, કરોડો લોકોનું ભલું છે. તો આ સચ્ચાઈ છે એટલે જ એમના રોમ રોમમાં ભગવાન સ્વામિનારાયણનો વાસ અનુભવાય છે. આ બ્રહ્મ સત્રના આ પર્વમાં કોઈ એક વાત વારંવાર ઘૂંટવાની હોય તો એ પ્રાપ્તિની પ્રતીતિ છે અને સચ્ચાઈ ઉપર આધારિત છે. સાચા ગુરુ, સાચા ભગવાન, સાચા સંત, સાચો સિદ્ધાંત, સાચી પરંપરા, સાચું તત્વજ્ઞાન, સાચું દર્શન અને સાચો આશય, એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. ત્યારે આજે ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણે પ્રાર્થના કરીએ કે આપે આ જે સૂત્ર આપ્યું છે, પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ, એ અમને આપ એવા આશીર્વાદ આપો કે અમારા જીવનમાં સિદ્ધ થાય અને એનું નિત્ય મનન, નિત્ય શ્રદ્ધા, નિત્ય ઉત્સાહ
અમને આપો અને અમારી સાથે અમે બીજાને પણ આ સચ્ચાઈની પ્રતીતિ તરફ લઈ જઈ શકીએ એવી અમને શક્તિ આપો, એવી અમારા પર કૃપા કરો, એવી આપણે એમના ચરણોમાં પ્રાર્થના કરીએ. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. બ્રહ્મ સત્ય સ્વરૂપ છે. એ બ્રહ્મ જ્યારે આ પૃથ્વી પર અક્ષર બ્રહ્મ સ્વરૂપ ગુરુદેવ સ્વરૂપે વિચરણ કરે છે, મુમુક્ષુઓના ઉદ્ધાર માટે પધારે છે, ત્યારે તેઓના દિવ્ય સ્વરૂપની ઓળખ માટે તેઓના વચનોનો જ આધાર લેવો પડે છે. કારણ કે તેઓના વચનો પરમ સત્ય છે. તેઓનું જીવન નિર્મળ છે, નિર્મત્સર છે, અજાત શત્રુ છે. એટલા માટે જ તેઓના વચનમાં આપણને સહેજે સહેજે વિશ્વાસ આવે છે. તો ચાલો આવા નિર્મળ સત્પુરુષોના વચનોના આધારે આપણે બ્રહ્મ સ્વરૂપ ગુરુની ઓળખ કરીએ. જો આપણે મહિમા સમજાય તો થાય. માણસો કેવા બળ્યા, અખંડ સેવા કરી તો સાસરીમાં રાજી થઈ ગયા, કામ પકી ગયું. એમ આપણે બરાબર વૃત્તિઓ સોચ કરી દઈએ ભગવાન સત્વ એ ભાવને પામી જવાય. જો માણસો ન થઈ ગયા એવો ભાવ થઈ જાય પછી એવો ગુણ આવી જાય. પોતે નિર્માની ગુણ કેવો વધ્યા ભગતમાં સ્થિત થાય. આ ગુણ સ્થિતિ થાય. કેમ સ્થિતિ બોલતા એવી સ્થિતિ અમારા મહાન સ્વામી છે, મુંબઈના મહાન સ્વામી કેશુજીવનદાસ સ્વામી બ્રહ્મ છે. આપણે દર્શન ન કર્યા મુંબઈ કરવા જવા પડે એવી સ્થિતિ. નિર્માણ ગુણ કોઈ માન કરે અપમાન કરે કાંઈ મનમાં લાગે નહીં. જાતું દેખે સાથે 100 લખન में માનસુમ કેવા સમર્થ કઈ વાતો એમ શાંતિ કરતી. માણસો નો ગુણ આવી ગયો સાધુતાની મોટી કથા કરતા તો અત્યારે દીવ ભાવ ગુણ જાય કહેવાય તો શું એવા ગુણ છે હો હંબારે. આપણા સ્વામિનારાયણ ભગવાન નિર્માણી, ગુણાતીત નિર્માણી, શાસ્ત્રીમાન નિર્માણી, એવા નિર્માણી આપણે માનસમ કેશુજીવનદાસ સમજાયેલા નિર્માણી બહુ ભક્તરાજ અને અખંડ કર્મ સ્થિતિ એવા જે ગુણ આપણામાં આવે તે સમજો કે નિર્માણ ગુણ આપણામાં છે. એ આપણે કહેવાનું સિદ્ધાંત આવી રીતે જો સત્સંગ વધારીશું સંત દ્વારે, પ્રમુખ સ્વામી દ્વારે, મહાન સ્વામી દ્વારે સત્સંગ વધવાનો કેટલો છે એ તો આપણે જોઈ નહીં શકીએ. આવા હોલ પણ આંકડા થશે એટલું બધું. આખી મુંબઈ ઘાસ ગદાવ છેલ્લો, આખી મુંબઈ ઘાસ છે એવો અત્યારે આપણે ભવિષ્યમાં દેખવામાં આવશે. આ મેમમાં સ્વામી લઈને છે બધું, મહાન સ્વામી લઈને એ સિદ્ધિ વાળા પુરુષ આમ સંકલ્પ કરે ઢગલો થઈ જાય. મહાન સ્વયં ભગવાન કાયમ રહેલો એનો વિશ્વાસ બેઠો સારું વિશ્વાસ બેવો મહાન સ્વયં ભગવાન કાયમ રહેલો વાત બેઠી ના બેઠી સર્વે ક્રિયા ગુણાતીત લાગે બધા સમય ભગવાન દૂર ન જાય માટે મહાન સ્વયં મહિમા સમજવો એટલું સંતમાં રહીને ભગવાન દ્રષ્ટિ કરે. અત્યારે આપણે શું સમજવા એવા એકાંતિક સંતો પૃથ્વી પર વિરજતા હોય, ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ વાળા સંતો હોય. આ પ્રમુખ સ્વામી જેવા મહાન સ્વામી જેવા આપણે ક્યાં આગળ હોતવા જવા મહાન સ્વામી જેવા પ્રમુખ સ્વામી જેવા એવા સંતો એની સેવા કરે તે ભગવાન સંતમાં રહીને દ્રષ્ટિ કરે, શાસ્ત્રી મારી દ્રષ્ટિ કરે તેના વિકાસ તો તત્કાળ થઈ જાય તો તત્કાળ થઈ જાય. હા અક્ષરધામાં આપણે સાપ જોશે ને ઘરવાય નહીં દે અક્ષરધામાં બાપા ને કહેવા દે સાપ જોશે આમ ઘેર થઈ જાઓ સાપ અક્ષરધામ બે જાઓ એમ સીજીમાન સાપ ક્યારે મળે સંતનો રાજ્યભો થાય ત્યારે ટીવીના સાપ ન મળે. અહીં પાસપોર્ટ નથી મળતો તેમ ક્યાંય પાસપોર્ટ ન મળે પણ આવા મહાન સ્વામી લખ્યા પ્રમુખ સિક્કો મારી ને પછી એના આડો કોઈ પ્રકૃતિ કોઈ ન ઉતરી આડો ન આવી શકે. એટલા માટે આપણે પાસપોર્ટ મળી ગયો છે એમાં ના અમને પાસપોર્ટ નથી મળ્યો અને માણસો તમને આપ્યા છે એ એની આજ્ઞા ઉપાડે બધા નાના મોટા બધા તો આપણે એમાં ટાઢું બહુ રહે. માટે આપણે માણસો કેમ કરવું એની આજ્ઞા પણ એને ઓછા ન કરવા. આપણા ગુરુ થાય પાસે એની આજ્ઞા પણ જો વધશું
તો આપણે અક્ષરધામ મહારાજ બેસ, સ્વામી બેસ, કે જે વસ્તુને આપણે લીધું છે એ શીલ સાથે દ્રઢ કરીને આપણે ઉપાડી લેવું અને શાસ્ત્રીમાં રાજી કરવા, પ્રમુખ સ્વામી રાજી કરવા, મહાન સ્વામી રાજી કરવા શાંત રાખવું. શું પ્રમુખ સ્વામી કેમ રાજી થાય, મહાન સ્વામી કેમ રાજી થાય એ આપણે ધ્યેય રાખો. તો મહાન સ્વામી કેવી વસ્તુ એક શબ્દમાં બધા શાંતિ કરી દે, એવા મહાન સ્વામી શાંતિ કર્યા છે. એવા આપણા મુંબઈમાં રહે છે તો દરેકે લાભ લેવો જ જોઈએ. અરે અરે રવિવારની સભામાં આવો ને હાજર મંદિર એટલો નિયમ રાખો. શું હું ન હોઉં તો મહાન સ્વામી તો છે કે નહીં? મહાન સ્વામી છે હું છું નહીં, ક્યાં નોખું છું? મહાન સ્વામી છે બધા આવી જાય એટલે બધું આવું એમ. તેમ તમે જો ભગવાન બચશો, સંસ્કૃત ભણશો, માણસો પ્રમુખ આજ્ઞામાં રહેશો તો તમે હોનાના થઈ જવા. પ્રમુખ સ્વામી મહારાજના હૃદયને સ્પર્શી હતી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની સાધુતા. અને મોહન સ્વામીને જ્યારે જોઈએ છે ત્યારે ટાળક થાય છે. એમને જેમ કહ્યું એમ પણ જ્યારે હું એ આવ્યા ત્યારથી જ જોઉં છું. એક ધારું એમનું જીવન જોવામાં આવે છે અને આફ્રિકા પણ ભેગા રહ્યા. એ બધા પ્રસંગોની અંદર એમનામાં જે ગુણ, શાંત, ધીરજતા અને સ્વામીજી જેમ કહે કે પુરુષોત્તમ સ્વામીને જોતા જેમ શાંતિને દર્શન થઈ જાય, ટાળક થઈ જાય, એમ ખરેખર એમને જોતા આપણને શાંતિનો આનંદ થાય. એવા એ પુરુષ છે. એમની એક સાધુતા અને એમની એક નિર્માણિતા એ ખરેખર આ જોતા આપણને ખ્યાલ આવે છે. ત્યારે એવા પુરુષ જે સ્વામીજીની દયાથી અહીંયા જે મળ્યા છે એ તમારે મુંબઈને તો ખૂબ મોટા ભાગે છે કે એમની સેવા, એમના દર્શન સમાગમનો લાભ છે. વિચાર, વિશ્વાસ અને કૃતાર્થપણાની પ્રાપ્તિના વિચારની આપણી આ યાત્રામાં આજે આપણે બ્રહ્મ સ્વરૂપ ગુરુવર્યોની નિર્મળતા, નિર્મત્સરતા અને અજાત શત્રુતાને માણી. તેઓના વચનો દ્વારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સ્વરૂપમાં વિશ્વાસ દ્રઢીભૂત કર્યો. સાક્ષાત અક્ષર બ્રહ્મ, જેમનામાં પરબ્રહ્મ અખંડ રહ્યા છે, સાક્ષાત અક્ષર બ્રહ્મ જેમના દ્વારા સ્વયં પરબ્રહ્મ આપણને સૌને સુખ અને આનંદ આપી રહ્યા છે, આપણી સામે દ્રષ્ટિ કરે છે, આપણને મુલાકાત આપે છે, આપણા પત્રોના ઉત્તર આપે છે, આપણને નિત્ય પૂજાના નિત્ય નવીન નવીન દર્શન આપે છે, આપણને નિત્ય ઉપદેશ આપે છે. કેવી કરુણા, કેવી કૃપા! સાક્ષાત ભગવાન આપણને રમાડે છે, જમાડે છે. તો ચાલો પ્રાપ્તિના આ આનંદને માણીએ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી રચિત એક કીર્તન સાંભળતા સાંભળતા. સ્વામી, આપ જ કહો છો ને કે આખા બ્રહ્માંડના જીવોના તમામ પુણ્ય ભેગા કરીએ તો પણ યોગ તો શું, આ ભગવાનની ઝાંખી પણ ન થાય. અનંત કોટી સાધનો કર્યા પછી પણ, અનંત કષ્ટો વેઠીને પણ જે ભગવાનની પ્રાપ્તિ ન થાય તે ભગવાન અમને સાક્ષાત મળી ગયા. એવી અતિ દુર્લભ, અતિ અમૂલ્ય, અતિ અલૌકિક વાત અમને આજે મળી ગઈ છે. એટલે અમારા અંતરમાં અપાર આનંદ છે. આનંદ મારા ઉરમાં મળી મુને મહામોઘી વાત રે. આજ આનંદ મારા ઉરમાં મળી મુને મહામોઘી વાત રે. કોટી કષ્ટ કરે હરી નવ મળે, તે તો મુને મળી આ સાક્ષાત રે. કોટી કષ્ટ કરે હરી નવ મળે, તે તો મુને મળી આ સાક્ષાત રે. આજ આનંદ મારા ઉરમાં. જે ભગવાન ક્યારેય કોઈ રીતે મળે જ નહીં, એ ભગવાને
અમને પ્રત્યક્ષ લાભ આપ્યો છે, અમારા સંકલ્પો પૂરા કરીને રમાડ્યા છે, અમને જમાડ્યા છે, વારંવાર મળ્યા છે, અઢળક પ્રસાદી આપી છે, અલૌકિક સ્મૃતિઓ આપી છે, એવું અનંત સુખ આપ્યું છે જે કહેવા બેસીએ તો પણ પાર આવે તેમ નથી. આપે અમને લાભમાં તરબોળ કરી દીધા છે. રમાડ્યા જમાડ્યા રૂડી રીત શું, મળ્યા વળી વારંવાર રે. રમાડ્યા જમાડ્યા રૂડી રીત શું, મળ્યા વળી વારંવાર રે. હેતે પ્રીતે નિત્ય સુખ આપિયા, એ તો કેતા આવે કેમ પાર રે. હેતે પ્રીતે નિત્ય સુખ આપિયા, એ તો કેતા આવે કેમ પાર રે. આજ આનંદ મારા ઉરમાં, અન્ન જળ ફળ ફૂલ પાનની આપી એવી પ્રસાદી અનુપરે. અન્ન જળ ફળ ફૂલ પાનની આપી એવી પ્રસાદી અનુપરે. ચરણની છાપ દીધી છાતીએ, આપ્યા સારા વસ્ત્ર સુખ રૂપ રે. ચરણની છાપ દીધી છાતીએ, આપ્યા સારા વસ્ત્ર સુખ રૂપ રે. આજ આનંદ મારા ઉરમાં, પૂર્વે ભક્તોએ કરોડ કષ્ટ અને દુઃખો સહી સાધના કરી, છતાં પણ જે ભગવાન મળ્યા નહીં એ ભગવાન અમને પ્રગટ મળી ગયા. જે સુખ પૂર્વે કોઈ ભક્તને નથી મળ્યું એવું સુખ, એવો લાભ અમને આપની પ્રાપ્તિથી રોજ મળે છે. જ્યાં જોઈએ ત્યાં સુખ જ. એ સુખનું અમે કેવી રીતે વર્ણન કરી શકીએ? બસ આપની દુર્લભ પ્રાપ્તિથી અમે ધન્ય થઈ ગયા છીએ. આપના અલૌકિક લાભની સ્મૃતિઓમાં ગરકાવ રહીએ છીએ. આગળ ભગતયા ને કથયા, સયા તેણે શરીરે બહુ દુઃખ રે. આગળ ભગતયા ને કથયા, સયા તેણે શરીરે બહુ દુઃખ રે. તો એ પ્રભુ પ્રગટ પામ્યા નહીં, પામ્યા પણ નાવ્યા આવા સુખ રે. તો એ પ્રભુ પ્રગટ પામ્યા નહીં, પામ્યા પણ નાવ્યા આવા સુખ રે. આજ આનંદ મારા ઉરમાં, સુખ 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 જ્યાં સુખ ઘણું, તે તો મુખે કહેતા ન કહેવાય રે. સુખ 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 જ્યાં સુખ ઘણું, તે તો મુખે
કહેતા ન કહેવાય રે નિષ્કુળાનંદ એ આનંદમાં હરખી હરખી ગુણ ગાય રે નિષ્કુળાનંદ એ આનંદમાં હરખી હરખી ગુણ ગાય રે આજયાનંદ મારા ઉરમાં મળી મુને મહામોઘી વાત રે આજયાનંદ મારા ઉરમાં મળી મુને મહામોઘી વાત રે કોટી કષ્ટ કરે હારી નવ મળે તે તો મુને મળ્યા સાક્ષાત રે કોટી કષ્ટ કરે હારી નવ મળે તે તો મુને મળ્યા સાક્ષાત રે આજયાનંદ મારા ઉરમાં આજયાનંદ મારા ઉરમાં આજયાનંદ મારા ઉરમાં સુખ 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 જ્યાં સુખ ઘણું તે તો મુખે કહેતા ન કહેવાય રે નિષ્કુળાનંદ એ આનંદમાં હરખી હરખી ગુણ ગાય રે જ્યાં પ્રગટ પરબ્રહ્મ હોય જ્યાં અક્ષર બ્રહ્મ ગુરુદેવનો સંગાથ હોય જ્યાં અક્ષર બ્રહ્મ ગુરુદેવના દિવ્ય સ્નેહનું છત્ર હોય અને જ્યાં આ અક્ષર પુરુષોત્તમના છત્ર તળે દિવ્ય સત્સંગ સમુદાય હોય દિવ્ય મુક્તોનો સમાજ હોય ત્યાં આવા જ સુખ અને આનંદની અનુભૂતિ આપણને કાયમ થતી રહે છે અને એટલા માટે જ આપણો આ દિવ્ય સત્સંગ સમાજ પણ આપણા પ્રાપ્તિના વિચારને દ્રઢ કરે છે, આગળ વધારે છે. આવતીકાલની આપણી પ્રાપ્તિના વિચારની આ યાત્રામાં આપણે અક્ષર પુરુષોત્તમના જ્ઞાનથી સુદ્રઢ થયેલ આ દિવ્ય સત્સંગ સમાજનો પરિચય એક વિશિષ્ટ પેનલ ડિસ્કશનના કાર્યક્રમ દ્વારા માણવાના છીએ. ત્યાં સુધી સર્વને સ્નેહભર્યા જય સ્વામિનારાયણ. गुणातीतं गुरुं प्राप्य ब्रह्मरूपं निजात्मनः विभाव्यदासभावेन स्वामिनारायणं भजे. श्रीहरिं साक्षरं सर्वदेवेश्वरं भक्तिधर्मात्मजं दिव्यरूपं परं शान्तिदं मुक्तिदं कामदं कारणं स्वामिनारायणं नीलकण्ठं भजे. श्रीहरि